विद्यार्थी मित्रों हेनरी ना नियम नी संपूर्ण माहिती जोई। हवे राउल्ट नो एक नियम आवे छे, जो के राउल्ट नो नियम बुक नी अंदर आडो अवडो छाप्यो छे, तमने एने सीधी रीते कई रीते करवो ए पण शीखवाड़ी लईशुं। पण ए पहेला एक अगत्यनो प्रश्न राउल्टना नियमना आधारे समझी लईए। जेम के तमे हेनरीनो नियम शीख्या हशो, पी चले छे एक्स मोलन्सना संप्रमाणमां। राउल्टनो नियम पण थोड़ो एवो ज छे। थोड़ी प्राथमिक माहिती लई लईए पछी आईएमपी प्रश्न लईए कि धारो के राउल्टनो नियम होय तो ए पण पी चले छे एक्स ज आवे। हवे बन्नेमां नियम तो सरखो ज छे, पण पेलामां चलन दूर करो तो अचळांक आवतो तो के छे हेनरीना नियममां। राउल्टना नियममां चलन दूर करो तो पी बराबर पी जीरो इंटू एक्स। હવે એમ થાય ઉપર પી જીરો કઈ રીતે, તો જેમ પેલામાં અચળાંક હતો એમ આ સમપ્રમાણતાનો અચળાંક છે। છે શું આ પી શું અને પી જીરો શું? તો તમને એમ થાય કે પી એટલે દબાણ, તો પી જીરો એટલે શું? તો પી જીરો એટલે દબાણ જ થાય। પી ક્યારે? આ પી ક્યારે કે જ્યારે વાયુને પાણીમાં કે કોઈ પણ દ્રાવણમાં ઓગાળ્યો હોય ને એ વખતનું દબાણ। બરોબર ધ્યાન રાખજો, પી એટલે શું? જ્યારે દ્રાવ્ય અને દ્રાવકને મિશ્ર કરવામાં આવે એ વખતનું દબાણ। અને પી જીરો એટલે શું? તો વાયુ એકલો હોય, હવામાં હોય કે ગમે તે શુદ્ધ સ્થિતિમાં હોય, એની જોડે કોઈ જ ના હોય, એકલો હોય, એ વખતનું દબાણ એટલે પી જીરો। એક્સ એટલે તમને ખબર છે મોલન્સ, એ વાયુના જ લેવાના છે। તો આ રીતે ત્રણ બાબતો તમને ખબર હોવી જોઈએ આ રાઉટના નિયમમાં સામાન્ય માહિતી। હવે રાઉટના નિયમનો આઈએમપી પ્રશ્ન જે ચાર માર્કમાં પૂછાયો એ આખો જોઈએ બરોબર ધ્યાનથી, અને સહેલો જ છે। ચલો બરોબર ધ્યાનથી સમજી લેજો, પ્રશ્ન સમજ્યા પછી ધ્યાનપૂર્વક બુકમાં વાંચી લેવાનું અથવા આપણી પીડીએફ આવે એમાં વાંચી લેવાનું। જોઈ લઈએ પ્રશ્ન। બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે રાઉલ્ટનો નિયમ, આ એક અગત્યનો મુદ્દો, તેને બરોબર ચેક કરી લઈએ। શબ્દ સાંભળી લેજો, બાષ્પશીલ દ્રાવક અને બાષ્પશીલ દ્રાવ્ય, આમાં બંને બાષ્પશીલ હોવા જોઈએ। તો આગળ વધીએ, ધારો કે એક દ્વિઅંગી દ્રાવણ। હવે દ્વિઅંગી એટલે શું? તો જેમાં બે જ અંગ હોય, એક દ્રાવ્ય અને એક દ્રાવક। દ્રાવ્ય માટે આપણે બે નંબર રાખીશું, દ્રાવક માટે એક નંબર રાખીશું, અથવા એક બે ના રાખવું હોય તો એ અને બી રાખીશું, તો એ બી રાખીએ। ચલો તો દ્રાવણ, દ્રાવણમાં દ્રાવ્ય માટેની સંજ્ઞા ઈ રાખીશું, દ્રાવક માટેની બી રાખીશું। બીજું, હવે રાઉલ્ટનો નિયમ હમણાં જ ચાલ્યો હતો, હમણાં જ એક મિનિટ પહેલા ઉપર કીધું હતું કે શું હતું? તો પી ચલે છે એક્સ હતું, પી એટલે દબાણ અને એક્સ એટલે મોલન્સ। તો એના આધારે જોઈએ કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ તેના દરેક બાષ્પશીલ ઘટક પર આધારિત
એટલે કે બાષ્પશીલ ઘટકના મોલ અંશ પર આધારિત હોય. હવે વિચાર કરો કે તમારે આમાં શબ્દ એક બાષ્પ દબાણ આવ્યું. બાષ્પ દબાણ થી બહુ ગભરાવાની જરૂર નથી. બાષ્પ દબાણ એટલે બાષ્પ એ પ્રવાહી પર લગાડેલું દબાણ, બાષ્પ દબાણ સિમ્પલ. જેની બાષ્પ વધારે એનું બાષ્પ દબાણ પણ વધારે. પણ અહીંયા જો કુલ બાષ્પ દબાણ એ દરેક બાષ્પશીલ ઘટક ઉપર આધારિત, એટલે જેટલા બાષ્પશીલ ઘટક હશે એના મૂળ અંશના સમપ્રમાણમાં થશે. આપણે તો બાષ્પશીલ ઘટકો બે જ લીધા, કયા? એ અને બી. ચલો એમાં આગળ વધીએ. દ્રાવ્ય માટે પી એ ચલે છે એક્સ એ, માટે પી એ ઇઝ ઇક્વલ ટુ, ચલન દૂર કરો તો પી એ ઝીરો એક્સ એ. આ રીતે આ દ્રાવ્ય માટે થયું. હવે થોડું મગજ દોડાવો તો દ્રાવક માટે આવું જ થાય. તો દ્રાવક માટે શું કરશો? દ્રાવક માટે પી બી ચલે છે એક્સ બી, માટે પી બી ઇઝ ઇક્વલ ટુ પી બી ઝીરો એક્સ બી. તો આ દ્રાવ્ય અને દ્રાવકનું આવી ગયું. હવે પી ટોટલ બરાબર પી એ પ્લસ પી બી. પી ટોટલ ને શોર્ટકટમાં પીટી લખીશું. પીએ પી એ ઝીરો એક્સ એ, પી બી પી બી ઝીરો એક્સ બી. આ તમારે દામાખા, આના તો બહુ જ દાખલા આવશે. આને બરોબર તમારે યાદ રાખવાનું. બીજું, મોલ અંશના સૂત્રો જે અગાઉ પહેલા જ લખાયા હતા એના આધારિત ઘણા દાખલા આવશે. હવે આને આધારિત આગળ વધીએ તો પી ટોટલ બરાબર પી એ ઝીરો એક્સ એ પ્લસ પી બી ઝીરો એક્સ બી. પરંતુ એક્સ એ પ્લસ એક્સ બી ઇઝ ઇક્વલ ટુ તો વન. તો એક્સ એ લેવો હોય તો શું થશે? વન માઇનસ એક્સ બી. આ કિંમતને આમાં મૂકી દો તો પી ટી બરાબર પી એ ઝીરો અહીંયા વન માઇનસ એક્સ બી, એક્સ એ ની જગ્યાએ વન માઇનસ એક્સ બી, વત્તા પી બી ઝીરો એક્સ બી. પી ટી પી એ ઝીરો માઇનસ પી એ ઝીરો એક્સ બી પ્લસ પી બી ઝીરો એક્સ બી. પી ટી પી એ ઝીરો ને એમ નેમ રાખીએ, આ પ્લસ વાળું પદ પહેલા લખીએ પી બી ઝીરો એક્સ બી, માઇનસ વાળું પછી લખીએ. આ રીતે પી ટી ઇઝ ઇક્વલ ટુ પી એ ઝીરો વત્તા એક્સ બી માઇનસ એક્સ એ, સોરી કોમન એક્સ બી નીકળશે. તો એક્સ બી ને અહીંયા કોમન મૂકી દઈએ તો અહીંયા આવશે પી બી ઝીરો અને પી એ ઝીરો. તો આ રીતે થયું. હવે ઘણાનો પ્રશ્ન થાય કે સાહેબ આમાં એક્સ એ બરાબર જ કેમ આવું કર્યું? એક્સ બી બરાબર વન માઇનસ એક્સ એ કર્યું હોત તો, અહીંયા કર્યું એક્સ એ તો આને પેલી બાજુ લઈ ગયા, એટલે એક્સ બી અહીંયા રાખ્યો હતો. તો વાંધો નહીં, એ જ રીતે તમને પીટી બરાબર પી બી ઝીરો, જ્યાં એ લખ્યો ને ત્યાં બી આવી જશે. બધાને બી લખ્યો ત્યાં એ આવશે. અહીંયા શું આવશે? પી એ ઝીરો, અહીંયા શું આવશે? પી બી ઝીરો, એક્સ બી ની જગ્યાએ શું આવશે? એક્સ એ. તો આ રીતે થશે. હવે વિચાર કરો કે આ તમારા બે, એ સિવાય આને નંબર આપી દેવાનો એક, આને નંબર આપી દેવાનો બે. આ બધા દામાખા જ છે, પણ આના ઉપરથી ત્રણ વાક્યો આવશે. આ આ બે સમીકરણો લખ્યા એના ઉપર ત્રણ વાક્યો. એક, પીટી એટલે
द्रावण नु कुल बाष्प दबाण कोई पण घटक ने ए के बी एना मोल अंश पर आधारित थाय। द्रावण नु कुल बाष्प दबाण ए के बी गमे ते ऊपर आधारित थाय, घटक ए लो के घटक बी लो। बीजो मुद्दो आना उपरथी कुल बाष्प दबाण ए बी ना मोल अंश ना रेखीय समचलन मा के रेखीय चलन मा छे। आम तो आगळनुं वाक्य छे एनुं एज छे फरीथी वाक्य, पण बुक मा रेखीय चलन वाळुं आप्युं छे। फरीथी बे वाक्य, पहेलुं कुल बाष्प दबाण ए घटक ए के घटक बी पर आधारित छे, एना मोल अंश ना सम्प्रमाण मा छे। बीजुं कुल बाष्प दबाण घटक बे के घटक बी ना रेखीय चलन मा छे। त्रीजुं द्रव्य अने द्रावक अथवा घटक ए अने घटक बी ना शुद्ध बाष्प दबाण पर आधारित, जो आ शुद्ध बाष्प दबाण कहेवाय, ए पी ए जीरो पी बी जीरो, शुद्ध बाष्प दबाण पर आधारित कुल बाष्प दबाण घटक ए अने घटक बी ना मोल अंश ना प्रमाण मा छे। फरी एनुं एज वाक्य थाय, टूंक मा त्रण वाक्यो फरी रिपीट करी नाखीए। एक, द्रावण नु कुल बाष्प दबाण એ કોઈ પણ ઘટકના મોલ અંશના સમપ્રમાણમાં મોલ અંશ પર આધારિત, જે લખ્યું હોય બુકમાં લખ્યું એ લખવાનું। બીજું, કુલ બાષ્પ દબાણ ઘટક બે કે ઘટક બી ના મોલ અંશના રેખીય ચલનમાં। ત્રીજું, દ્રાવણમાંના ઘટક એ અને ઘટક બી ના શુદ્ધ બાષ્પ દબાણ પીએ જીરો અને પીબી જીરો પર આધારિત કુલ બાષ્પ દબાણ ए अने बी ना એટલે મોલ અંશ, ઘટક એ ના મોલ અંશ xa, ઘટક બી ના મોલ અંશ xb ના વધારા સાથે વધે અને ઘટાડા સાથે ઘટે, તો આ રીતે ત્રણ મુદ્દા થાય, બરોબર? તો એ ત્રણ ખાસ યાદ રાખો। બીજું, હવે આલેખ જો દોરવામાં આવે આનો, તો આનો આલેખ પણ ઘણી બાબતો આપણને કહી જાય છે કે આલેખ કયો દોરવાનો છે। તો એક તો પીએ અને પીબી અથવા પીએ જીરો પીબી જીરો અને એક્સએ અને એક્સબી નો આલેખ દોરવામાં આવે। આવો આલેખ, અહીંયા એક્સએ બરાબર વન લઈએ તો અહીંયા એક્સબી બરાબર વન લેવાનો, જ્યાં એક્સબી વન લીધો હોય ત્યાં એક્સએ બરાબર જીરો લેવાનો, તો અહીંયા એક્સબી બરાબર જીરો લેવાનો, યાદ રાખી લેવાનું। આ વન લો તો આ બી જીરો અને બી વન લો તો એ જીરો, જ્યાં એક્સએ બરાબર વન એ ભાગને પીએ જીરો નામ આપવાનું, એક્સબી વન તો એ ભાગને તમારે આપી દેવાનું પીબી જીરો। અહીંયા પીટી પી ટોટલ પીએ પ્લસ પીબી લેવાનું। અહીંયા એક્સએ બરાબર જીરો એટલે આને પીએ કહેવાય, પીએ બરાબર થાય પીએ જીરો એક્સએ, અને અહીંયા પીબી લેવાનું, પીબી એટલે શું થાય તો પીબી જીરો અને એક્સબી, તો આ રીતનો આલેખ થાય। તો આલેખ કોનો? પીએ જીરો અને પીબી જીરો, એક્સએ એક્સબી વિરુદ્ધ આલેખ દોરવામાં આવે, આલેખ સીધી રેખાઓ મળે, જો આ સીધી રેખા આ સીધી રેખા, આલેખને કદાચ એબીસીડી નામ આપવામાં આવે તો અહીંયા ચલો ચાલશે। તો આ પી ટોટલ આલેખમાં સૌથી વધુ મહત્તમ શું દર્શાવે તો પીબી જીરો, અને લઘુત્તમ ઓછામાં ઓછું પીએ જીરો, એટલે કે બી ઘટકનું બાષ્પ દબાણ એ ઘટક કરતા ઘણું વધારે છે। તો શુદ્ધ સ્થિતિમાં પીબી જીરો એટલે કે શુદ્ધ સ્થિતિમાં બી નું બાષ્પ દબાણ એ મહત્તમ છે, શુદ્ધ સ્થિતિમાં એનું બાષ્પ દબાણ એ આ પી ટોટલ એ પી કુલ ટોટલ લઘુત્તમ દર્શાવે। તો આ થઈ ગઈ આલેખની ચર્ચા। આ સિવાય એક નાની બાબત જે બરોબર વિચારવા લાયક છે કે દ્રાવ્ય અને દ્રાવક ભેગા થાય તો ઘણીવાર બાષ્પ અવસ્થામાં મોલ અંશ પૂછે। તો ધારો કે એના
बाष्प कला मां के बाष्प अवस्था मां संघटन के पछी मोल अंश वाय ए लेवामां आवे तो पी ए बराबर वाय ए इंटू पी टोटल आ थाय। अने आपण सूत्र क्यांक काम मां आवे आने थोड़ू मॉडिफाई करिए बाजू मां तो वाय ए बराबर पी ए भाग्या पी टी आ रीते थाय। पी ए एटले पाछू आ आखू विचारवानू पी ए जीरो एक्से अपॉन पी टी एज रीते बी ना बाष्प अवस्था मां मोल अंश वाय बी लेवाना आवे तो एमां एनी जगह खाली बी मूकी अने सूत्र आवे तो आ तमारे चार मार्क नो अगत्य नो प्रश्न बाष्प स्थिति मां बाष्प अवस्था मां द्रव्य अने द्रावक माटे राउल्ट नो नियम बरोबर जोई लेजो। पहला बे घटको लई लेवाना एनु आ बनाई दो पछी पीटी बराबर आ एक बनावानु बीजू एज रीते लखी देवानु। आलेख मां थोड़ी तकलीफ पड़शे पण तोय थोड़ो थोड़ो आ रीते दूरी काढवाना ज्यां उपर पीबी जीरो लखीए ते एक्सबी वन लखवाना पीए जीरो लखीए तो एक्से वन लखवाना जे एक्से वन लखो तो एक्सबी जीरो एक्सबी वन लखो तो एक्से जीरो। आलेख दोर नाखवानो आलेख नु वर्णन थोड़ू नानू ऊंथू ज छे आना विरुद्ध आनो आलेख दोरवामां आवे तो सीधी रेखा मळे छे। आलेख नी अंदर जे पी टोटल छे ए पी अने पीबी नो सरवाळो पण महत्तम मूल्य केटलू तो पीबी जीरो अने लघुत्तम केटलू तो पीए जीरो। बाष्प शुद्ध अवस्थामां पीबी जीरो नुं मूल्य पीए जीरो करता वधारे। बाष्प कलामां मूल अंश शोधवा होय बाष्प कलामां संघटन शोधवुं होय तो धारो के बाष्प कलामां मूल अंश वाय ए होय तो पीए वाय ए इंटू पीटी आ 11मां ધોરણમાં આવી ગયું છે પણ કેમ છતાં ફરીથી y a p a upon p t p a બરાબર પાછું p a 0 x a upon p t લેવું એ જ રીતે b માટે પણ આ જ રીતે તમારે કરવાનું આવશે। તો આ તમારે રાઉલ્ટના નિયમમાં પ્રશ્ન તરીકે પૂછાય એવો imp રાઉલ્ટના ટોટલ ત્રણ નિયમો એટલે કે ટોટલ ત્રણ પ્રશ્નો છે આ પણ એમાં સૌથી અગત્યનો અને સૌથી મોટો પ્રશ્ન હોય તો આ બીજો એનથી થોડો નાનો અને ત્રીજો સાવ નાનો છે એટલે તમારે આઈએમપી તરીકે ભી ક્રમશઃ આ રીતે જ જવું। સૌથી મસ્ત આને તૈયાર કરો આના પછી જે આવે એને કરવો અને એના પછી આવે એને કરવો કે ના કરવો તમારી ઈચ્છા પણ મારી ગણતરી અથવા મારી કેલ્ક્યુલેશન એ રીતે કહે કે જો તમારે પાસ થવું હોય ટકા લાવો તો સારામાં સારું પાસ થવું હોય તો एक थी चार चेप्टर बरोबर तैयार करवा अथवा तमने जे चेप्टरो सरल लागे ए आखे आखा करवा छे पण आ चेप्टरो नो वेटेज वधारे छे। तमे एक थी चार के एक थी पांच चेप्टर पाक्का करो तो कोई काळे तमने नपास थवानी थायो नहीं पण जो एमां तमे कई भूल करो तो ज नपास थवाय। तो बरोबर तैयारी करवी राउल्ट ना नियम नेक्स्ट में राउल्ट नो बीजो नियम लईशुं।